हेलो एवरीवन, स्वागत करू छू फरी एक वार तमाम मित्रों गुजरात गवर्नमेंट जॉबना यूट्यूब प्लेटफॉर्म पर के ज्यां तमने मळशे दरोज आवनारी नवी नवी सरकारी तेमज प्राइवेट नौकरीओने लगती अपडेट अने ए पण फ्रीमा। दोस्तों, जो तमे खरेखर सरकारी तेमज प्राइवेट नौकरीओ में शोधमां छो अने तमने कशुं ज खबर पड़तुं नथी तो प्लीज आपणी आ यूट्यूब चेनल ने सब्सक्राइब करी लेजो, केम के आपणे तमाम तैयारी करता मित्रों नी हेल्प करीए छे। अने दोस्तों, आ बिल्कुल फ्री छे, एमां कोई चार्ज नथी, साथे टेलिग्राम चेनल पण बिल्कुल फ्री छे, एमां पण तमे फ्रीमां जोड़ाई जजो। दोस्तों, फ्रीमां घणी बधी माहिती आपणी यूट्यूब चेनल पर अपलोड करवामां आवती होय छे, जेनो लाभ तमे हवे पछी लई शकशो। वीडियो में आगळ वात करी एना पहेला, घरे बैठा जो तमे 30,000 सुधीनी कमाणी करवा मांगो छो तो कॉम्प्यूटर एक फ्री कोर्स से करी लेजो। दोस्तों, बिल्कुल ईजी छे, बेजिक छे, साथे सर्टिफिकेट पण तमने मळशे। लिंक पण एनी विडियो नी नीचे आपेली छे, आजे ज फ्री में रजिस्ट्रेशन करी लो। कोड वापरवानुं ना भूलता, नहीं तो आ तमने लाभ छे ए नहीं मळे। दोस्तों, हवे वात करीशुं आजनी विडियो में नवी भर्ती विषे। संकलित बाळ सुरक्षा योजना गुजरात राज्यनी अंदर अमली छे। दोस्तों, आ योजनानी अंदर घणा लांबा समय पछी अलग अलग पोस्ट माटे भर्ती आवी छे। लगभग 10 अलग अलग पोस्ट माटे भर्ती आवी छे, तो 10-10 पोस्ट माटे लायकात, अनुभव, वयमर्यादा, शैक्षणिक लायकात अने अलग अलग अपडेट तमने मळती रहेशे आजनी विडियोमां। अरजी करता पहेला संपूर्णपणे आ विडियो ने जोई लो, केम के दोस्तों जो पाछळथी पछतावो करवो एना करता सारू छे के पहला विडियो जोई लेवो, शांतिथी जरूरी बधी ज माहिती समझी लेवी, एना पछी जो तमने लागतुं होय के तमारा लायक आ भरती छे तो ज अरजी करो। अदरवाइज तमारी एप्लिकेशन फी छे दोस्तों ए पण नकामी जती रहेशे। चलो वात करीए आजनी विडियो विशे। तो भारत सरकारनी संकलित बाळ सुरक्षा योजना अंतर्गत जिल्ला बाळ सुरक्षा युनिट सूरत जिल्लानी अंदर, स्पेशली दोस्तों अहीं सूरत जिल्लानो उल्लेख करेलो छे, सूरत जिल्लामां 11 મહિનાના કરાર આધારિત આ ભરતી આવી છે। दोस्तों, करार आधारित मंजूर थयेली नीचे दर्शावेल जग्या उपर भर्ती करवानी थाय छे, जेनी संपूर्ण विगतवार माहिती आ प्रमाणे छे। सौथी पहेला जिल्ला बाळ सुरक्षा अधिकारीनी वात करीए तो जिल्ला बाळ सुरक्षा अधिकारीनी एक वेकेंसी छे अने दोस्तों आ पोस्ट माटे तमने मळशे 33,250 रूपिया। आ पोस्ट माटे शैक्षणिक लायकात अने अनुभवनी वात करीए तो MRM MSW MRS साथे लघुत्तम 55% साथे उत्तीर्ण करेलू होवू जोईए। शैक्षणिक लायकातने अनुरूप 5 વર્ષનો એક્સપિરિયન્સ તમને મળવા પાત્ર રહેશે। વયમર્યાદાની દોસ્તો વાત કરીએ તો 21 વર્ષથી 40 વર્ષની વચ્ચે એ જ તમારી હોવી જોઈએ। રિમાર્ક્સની વાત કરીએ તો ભૂતપૂર્વ જિલ્લા બાળ સુરક્ષા અધિકારીનો નામ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ થયેલ પિટિશનમાં થનાર હુકમને આધીન રહેશે। તો આ થઈ દોસ્તો પહેલી પોસ્ટ વિશે માહિતી। બીજી પોસ્ટ સુરક્ષા અધિકારીની છે સંસ્થાકીય સંભાળ માટે। આ પોસ્ટ માટે એક વેકેન્સી 21,000 રૂપિયા સેલરી તમને મળશે। शैक्षणिक लायकात तरीके MRM MSW MRS मनोविज्ञान समाजशास्त्र साथे अनुस्नातक साथे 55% साथे उत्तीर्ण, एटले के शैक्षणिक लायकात ने अनुरूप 3 વર્ષનો एक्सपीरियंस खूब जरूरी छे। आ पोस्ट माटे वयमर्यादा 21-40 વર્ષની वच्चे होवी जोईए। त्रीजुं छे दोस्तों सुरक्षा अधिकारी। सुरक्षा अधिकारी में बिन संस्थाकीय संभाळ दोस्तों आ पोस्ट माटे एक वेकेंसी साथे मळशे तमने 21,000 रूपिया सैलरी। आ पोस्ट माटे दोस्तों वात करीशुं के MRM MSW तेमज MRS मनोविज्ञान एमां आवी गयुं। सब्जेक्टनी वात करीए तो समाजशास्त्र साथे अनुस्नातक साथे 55% साथे उत्तीर्ण थयेला होवा जोईए। एक्सपीरियंस तरीके शैक्षणिक लायकातने अनुरूप 3 વર્ષનો अनुभव खूब जरूरी छे। सुरक्षा अधिकारी बिन संस्थाकीय संभाळ माटे વયમર્યાદા રહેશે 21-40 વર્ષની। એના પછી દોસ્તો કાઉન્સિલરની પોસ્ટ માટે વાત કરીએ। કાઉન્સિલરની પોસ્ટ ફક્ત એક જ છે, અહીંયા ફક્ત એક જ વેકેન્સી અવેલેબલ છે। 14,000 રૂપિયા તમને સેલરી મળશે। લાયકાતની વાત કરીએ, મનોવિજ્ઞાન સાથે અનુસ્નાતક એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન સાથે મિનિમમ 55% માર્ક્સ આવેલા હોવા જોઈએ। શૈક્ષણિક લાયકાતને અનુરૂપ 2 વર્ષનો એક્સપિરિયન્સ પણ હોવો જોઈએ અને દોસ્તો તમારી એજ 21-40 વર્ષની વચ્ચે હોવી જોઈએ। જો આ તમામ શૈક્ષણિક લાયકાત ઉપરાંત અન્ય માહિતી તમે ધરાવો છો તો અને તો જ દોસ્તો તમે અરજી કરી શકો છો। પાંચમી પોસ્ટ છે સામાજિક કાર્યકર। સામાજિક કાર્યકર અને પુરુષ માટે ફક્ત એક જ વેકેન્સી છે, 14,000 રૂપિયા તમને સેલરી મળશે। શૈક્ષણિક લાયકાત તરીકે MRM MSW MRS તેમજ મનોવિજ્ઞાન સમાજશાસ્ત્ર સાથે પોસ્ટ ગ્રેજ્યુએટ સાથે મિનિમમ 55% સાથે ઉત્તીર્ણ થયેલા હોવા જોઈએ। શૈક્ષણિક લાયકાતને અનુરૂપ 2 વર્ષનો એક્સપિરિયન્સ પણ ખૂબ જરૂરી છે। દોસ્તો 21-40 વર્ષની વચ્ચે એજ હોવી જોઈએ। જો આ તમામ લાયકાત તમે ધરાવો છો તો સામાજિક કાર્યકર પુરુષ માટેની જે પોસ્ટ છે એના માટે તમે એલિજિબલ છો અને અરજી કરી શકો છો। એના પછી દોસ્તો આવી ગયું સામાજિક કાર્યકર સ્ત્રી। તો સામાજિક કાર્યકર ફિમેલ માટે વાત કરીએ, ફિમેલ માટે એક વેકેન્સી છે,
14,000 रुपया सैलरी मळशे। लायकात तरीके MRM, MSW, MRS तेमज मनोविज्ञान समाजशास्त्र साथे अनुस्नातक साथे 55% साथे उत्तीर्ण थयेला होवा जोईए। शैक्षणिक लायकात ने अनुरूप 2 वर्षनो एक्सपीरियंस होवो जोईए। लायकात तरीके दोस्तों मैं तमने कीधी दीधुं छे। एना पछी वयमर्यादानी वात करी लईए। वयमर्यादा 21 થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ। જો આ સંપૂર્ણ લાયકાત તમે ધરાવો છો તો જ સામાજિક કાર્યકર સ્ત્રી માટેની જે વેકેન્સી છે એના માટે અરજી કરી શકો છો। એના પછીની ભરતી છે ડેટા એનાલિસ્ટ માટેની। ડેટા એનાલિસ્ટ માટે 1 વેકેન્સી છે। 14,000 રૂપિયા સેલેરી છે। વયમર્યાદા 21 થી 40 વર્ષની વચ્ચે માંગેલી છે। લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યાશાખામાં ગ્રેજ્યુએટ અને કોમ્પ્યુટરની ડિગ્રી કોમ્પ્યુટર ઓપરેટિંગના 3CCC સાથે લઘુત્તમ મિનિમમ 50% ઉત્તીર્ણ થયેલા હોવા જોઈએ। માહિતી વિશ્લેષણ ક્ષેત્રે 2 વર્ષનો હોવી જોઈએ। દોસ્તો 2 વર્ષનો એક્સપિરિયન્સ પણ માંગ્યું છે, ખાસ ધ્યાન રાખજો। જો તમે આ તમામ લાયકાત ધરાવતા હશો તો ડેટા એનાલિસ્ટની પોસ્ટ માટે તમે અરજી કરી શકો છો। એના પછી આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની વાત કરીએ। 8 નંબરની પોસ્ટ છે જે મોબાઈલની સ્ક્રીન પર તમે દોસ્તો જોઈ શકો છો। આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની જે પોસ્ટ છે એમાં 1 વેકેન્સી આપેલી છે। આ પોસ્ટ માટે એટલે કે ડેટા એન્ટ્રીટરની પોસ્ટ માટે ટોટલ 12,000 રૂપિયા સેલેરી મળશે અને એ પણ 11 મહિનાના કરાર આધારિત। હવે વાત કરીએ લાયકાતની, તો કોઈ પણ વિદ્યાશાખામાં ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક લઘુત્તમ 50% સાથે પાસ કરેલી હોવી જોઈએ। 3CCC ટાઈપિંગ 40 શબ્દ પ્રતિ મિનિટ હોવા જોઈએ। પ્રેક્ટિકલ એક્ઝામ પણ દોસ્તો લેવાશે। 21 થી 40 વર્ષની વચ્ચે એજ માંગેલી છે। દોસ્તો તમે આ તમામ લાયકાત ધરાવો છો તો તમે આસિસ્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટર માટે એલિજિબલ છો અને અરજી કરી શકો છો। હવે વાત કરીશું દોસ્તો, મોબાઈલની સ્ક્રીન પર જોઈ શકો છો આઉટરીચ વર્ક્સની। આઉટરીચ વર્ક્સ માટે ટોટલ 2 વેકેન્સી છે। લાયકાત તરીકે BRS, BSW મનોવિજ્ઞાન સમાજશાસ્ત્ર સાથે સ્નાતક તેમજ લઘુત્તમ 50% સાથે ગ્રેજ્યુએશનની ડિગ્રી। 11,000 રૂપિયા સેલેરી તમને મળશે આઉટરીચ વર્ક્સ માટે। આ ઉપરાંત 21 થી 40 વર્ષની વચ્ચે તમારી એજ હોવી જરૂરી છે। જો આ તમામ લાયકાત ધરાવો છો તો તમે આ ભરતી માટે અરજી છે તો દોસ્તો કરી શકો છો। હવે અરજી માટે ટર્મ એન્ડ કન્ડિશન જોઈ લઈએ તો ઉપરોક્ત જગ્યાઓ માટે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ 10માં લેખિત અરજી, જરૂરી શૈક્ષણિક લાયકાત, એક્સપિરિયન્સ, જન્મ તારીખના આધાર પુરાવા વગેરેની સ્વપ્રમાણિત નકલ સાથે RPED થી નીચેના સરનામે અરજી મોકલવાની છે। અધૂરી વિગત વાળી તથા નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજીઓને ધ્યાનમાં લેવામાં નહીં આવે। અરજી કવર પર જે પોસ્ટ માટે અરજી કરો છો તે અવશ્યપણે લખવાનું છે। ઇન્ટરવ્યૂ માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોને જ કોલ લેટર ઇસ્યુ કરી આપવામાં આવશે। નિયત લાયકાત ન ધરાવતા ઉમેદવારોએ અરજી ફાઇલ કરવામાં નહીં આવે। ઉપરોક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા પસંદગી સમિતિ સુરતને આધીન રહેશે। અરજી મોકલવાનું સરનામું છે બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જિલ્લા સેવા સદન 2, બ્લોક A, ભોંય તળિયે, અઠવા લાઇન, સુરત। દોસ્તો આ એડ્રેસ પર તમારે અરજી કરવાની રહેશે। સરસ મજાની ભરતી છે, બાળ સુરક્ષા યોજના અંતર્ગત આવી છે અને સુરત જિલ્લાની અંદર આવી છે। અન્ય જિલ્લાના પણ ઉમેદવારો અરજી કરી શકશે। વિડીયો ગમ્યો હોય તો દોસ્તો લાઇક કરજો। ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, એન્જોય।